સુરતમાંથી લાખથી વધુ પરપ્રાંતિયો શ્રમિક સ્પેશિયલ ટ્રેન અને ખાનગી વાહનોમાં માદરે વતન પહોંચ્યા છે. જોકે ત્યારબાદ પણ સુરત જિલ્લામાંથી માદરે વતન જવાની હિજરત યથાવત જોવા મળી છે. દેશમાં લોકડાઉન ચોથા તબક્કામાં પહોંચ્યું છે, જે ત્યારે સુરતમાં બેરોજગાર બનેલા અને કંટાળેલા શ્રમિકો વતન જવા માટે અધીરા બન્યા છે. લોકડાઉનના ત્રીજા તબક્કામાં સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવતા જ મોટી સંખ્યામાં શ્રમિકોએ વતનની વાટ પકડી હતી. શરૂઆતના 10 દિવસમાં જ ટ્રેન અને ખાનગી વાહનો મારફતે મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વતન જતા રહ્યા છે. મોટી સંખ્યામાં હજુ પણ વતન જવા માટે તંત્ર પાસે પરપ્રાંતિયોએ મંજૂરી માંગી રહ્યા છે. તંત્ર દ્વારા શ્રમિક વિશેષ ટ્રેનની પણ સુવિધા કરવામાં આવી છે. લોકડાઉનના પ્રથમ અને બીજા તબક્કામાં વતન જવાની છૂટ ન મળતા લોકો ધીરજ ગુમાવી બેઠા હતા. કેટલાક વિસ્તારોમાં તો તોફાન પણ થયા હતા, તો અમુક વિસ્તારોમાં આજની તારીખે પણ પરપ્રાંતિયો ભૂખ અને વતન જવાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવે છે. ત્યારે લોકડાઉનના ચોથા તબક્કામાં સરકાર દ્વારા છૂટ આપવામાં આવી છે, ત્યારે સુરતના કડોદરા ખાતેથી 1500થી વધુની સંખ્યામાં લોકો પોતાના વતન જવા નીકળ્યા છે. ત્યારે કડોદરાના સ્થાનિક આગેવાન તેમજ કડોદરા નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અંકુરભાઈ દેસાઈનાઓ શ્રમિકોને વતન મોકલવામાં સહાયરૂપ થયા હતા. તો બીજી તરફ અંકુરભાઈ દેસાઈનાઓ જરૂરિયાતમંદ તેમજ દિવ્યાંગ લોકો માટેની તાત્કાલ ટિકિટ આપીને સહાય કરતા નજરે ચડ્યા છે. મોટી સંખ્યામાં લોકો જતા રહ્યા હોવા છતાં પણ હજુ ટ્રેનમાં જેવી રીતે બુકિંગ મળે છે કે પોતાને વતન જવાની મંજૂરી મળે છે, એ સાથે જ લોકો સુરત છોડીને પોતાના માદરે વતન તરફ દોડ લગાવતા જોવા મળી રહ્યા છે. સુરતમાં દેશભરમાંથી રોજીરોટી કમાવા આવેલા લોકો સુરત ખાતે રહેતા હોવાથી હરિયાણાથી લઈને બંગાળ અને જમ્મુ કાશ્મીરથી લઈને પોન્ડિચેરી સુધી લોકોના જવાનો પ્રવાહ યથાવત રહ્યો છે. હાલ લોકડાઉનને લીધે મોટે ભાગે કારીગરની હિજરત થઈ રહી છે, ત્યારે કડોદરા ખાતે આજે સવારમાં જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે, જેમાં નગરપાલિકાના આગેવાન એવા શ્રી અંકુરભાઈ દ્વારા આજે સવારમાં જ એક વિકલાંગભાઈને મદદ કરવા માટે આગળ આવ્યા હતા. જોઈએ આપણે એ વિકલાંગભાઈને કે તેઓ શું કહેવા માગે છે. જી સરજી, આપના નામ? જગતપાલ. જોડ છે બોલીએ છીએ. જગતપાલ. कहाँ रहते हो? सीतानगर. कहाँ जा रहे हो? सूरत. वो प्रतापगढ़. आपको पैर में क्या हुआ? ये पहले से ही. क्या पहले से क्या हुआ? चोट लग गया था पहले बचपन में. हाँ, तो आपको ये टिकट किसने दिया? वो साहब ने दिया. साहब ने दिया. कितना पैसा नहीं लिया है? फ्री में दिया हुआ है. फ्री में. तो अँ थी के लोगों ने मोकलाव्या अने कई रीते मोकलाव्या तेनु पण आपणे अहींना आगेवान द्वारा જાણીએ. જી, આપનું નામ? અંકુ દેસાઈ. હોદ્દો? સુરત જિલ્લા યુવા ભાજપાના અધ્યક્ષની જવાબદારી છે અને કડોદરા નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષ તરીકે જવાબદારી છે. જી, આજે તમે મોટે ભાગે બધાને મોકલાવો છો, તો કઈ રીતે અને શું કહીને મોકલાવો છો? સુરત જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં આદરણીય કેબિનેટ પ્રધાન શ્રી સુરભાઈ પરમાર સાહેબ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ, જિલ્લા અધ્યક્ષ દિલીપસિંહજી, મંત્રી શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ, એમના સાનિધ્યમાં એક મિટિંગ મળી હતી અને એમના પ્રયાસોથી લગભગ છેલ્લા 8 દિવસમાં કડોદરા એસટી બસ સ્ટેન્ડ અને હનુમાનજી મંદિરથી લગભગ 20 જેટલી ટ્રેનો દ્વારા 30,000થી વધુ લોકોને પોતાના વતન મોકલવામાં આવ્યા છે. હવે આજે જે દિવ્યાંગને આપી ટિકિટ, તેવા બીજા કેટલાકને આપી છે? જી, અમે લોકો જ્યારે પણ ટ્રેન ઉપડવાની હોય છે ત્યારે 50 જેવી ટિકિટો બાકી રાખીએ છીએ અને જે સમય પર જેને ખૂબ જ જરૂર હોય છે, જેવો કે જેમને કોઈ બીમાર હોય છે, જેમને કોઈ મરણ થયું હોય છે, જેઓ વિકલાંગ હોય છે રોડ પર, કારણ કે એ લોકોને ખબર પડે છે કે અહીંયાથી ટ્રેન ઉપડવાની છે, તો જ્યાં પિકઅપ પોઈન્ટ આપ્યો હોય છે ત્યાં 50થી વધુ ટિકિટો આ જ રીતે અમે આપીએ છીએ. દેવેન્દર. દેવેન્દરભાઈ કહા રહેતો? કૃષ્ણા પાર્ક. કૃષ્ણા પાર્કમાં. આપકે સાથ પરિવાર મેં કોણ કોણ? મેરા ઔરત હૈ, ચાર બચ્ચે હૈ. આપ અભી ગાંવ જાને કે લીએ ક્યુ મજબૂર હુએ હો ઓર આપકે મતલબ મકાન માલિક ને લાઇટ કાટ દી ક્યા હૈ? ગાંવ જાને કે લીએ તો મજબૂરી થાય, મગર ઓ રૂમ મેં અકેલા હી બચા થા, તો બોલા કલ કે ભાઈ તુમ ભી ચલે જાઓ, અકેલે મેં કૈસે રહું. હા, પાવર એક દિન કટા થા. પાવર કાટ દિયા થા? હા. ભાડા માંગા થા? નહીં, ભાડા કે બાત નહીં કિયા થા. નહીં માંગા. લાઇટ ક્યુ કાટ દિયા થા? ભાડા કે લીએ હી કાટા હોગા. ભાડા કે લીએ કાટા? कौन था मकान मालिक? मकान मालिक यहाँ नहीं रहता, वो तो बाहर रहता है. क्या नाम है लेकिन मकान मालिक का? मकान मालिक का नाम है नहीं मालूम है. तो जिसने लाइट काटा उसका नाम क्या
उसका नाम गोविंद गोविंद पूरा नाम क्या उसका गोविंद है गुजराती है।